पर्यावरण दीवाल ओळंगी लीधी। अगाऊ आपणे पार्ट एक में भणी गया अर्धो पार्ट के दीवाल ओळंगी लेवी एटले एनो मतलब बीजो थाय छे के 13 वर्षनी अप्सरा हती तेणे तेना सपना केम साकार कर्या एम एना उपरथी आ पाठ लीधो छे के तेने दीवाल ओळंगी लीधी। एक रमत एने रमी के નાગપાડાના બાસ્કેટબોલમાં એસોસિએશન ઓફ મુંબઈ માટે મજબૂત આધાર બની ગઈ આખી ટીમનો। અગાઉ બીજું પણ આપણે ભણ્યા કે ટુકડીની મુલાકાત કેમ લેવી, કે આપણી ટીમને કેવી રીતે જીતાડવી, એવી રીતે અલગ અલગ ઘટનાઓ આપણે જોઈ। હવે પાર્ટ બેમાં જોઈએ આપણે કે અમે કહ્યું તમે ઘણું બધું કર્યું, હવે પછી શું? તો અપ્સરા કહે છે કે અમે સારું રમ્યા છીએ તેથી અમને ઘણી બધી જગ્યાએ રમત રમવાની તકો મળી છે, અમે અમારા શહેર અને રાજ્ય માટે રમ્યા છીએ, અમને આશા છે કે ક્યારેય પણ અમે અમારી સખત મહેનતથી અમારા દેશની માટે રમીશું। હા, પછી અમે પણ ક્રિકેટના ખેલાડીની જેમ એક પ્રસિદ્ધ ખેલાડી બનીને રહીશું, અમે બધા સારું રમત રમવા માગીએ છીએ અને દેશને ઊંચો લાવવા માગીએ છીએ, અમે અમારા વિસ્તાર અને દેશની કીર્તિ વધારીશું, અમે બતાવવા માગીએ છીએ કે ભારતની છોકરીઓની ટીમ સુવર્ણ ચંદ્રક જીતી શકે એમ અને સપના પણ સાકાર કરી શકે એમ છે। એના પછી ચર્ચા કરવાની છે જે તમારી નોટબુકમાં લખવાના છે, તમારા મંતવ્યો અને વિચારો અલગ અલગ રમતો વિશે તમારી નોટમાં લખવા કે ચર્ચા કરવી, અને તમે કઈ કઈ રમતો રમો છો અને તમે જાણતા હોય તેવા ખેલાડી અને તેમની રમતોના નામ લખો, એ તમારે નોટબુકમાં લખવાનું રહેશે। અમે પૂછ્યું કે શું તમને કોઈ તકલીફ પડી હતી રમતમાં? તો ખુશનૂર કહે છે, સાચું કહું તો અમને આ બધું સરળતાથી મળ્યું ન હતું, છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી એ ખૂબ જ મુશ્કેલ કામ છે, અમારે ત્યાં પરિવારજનોને મનાવવા હતા એ માટે ઘણી વખત અમારે ઝઘડવું પણ પડતું હતું, આજે પણ ઘણી છોકરીઓ આ રીતે રમત રમી શકતી નથી, રમત તો ઠીક પણ પહેલાંના સમયના લોકો છોકરીઓને ભણવા પણ જવા દેતા ન હતા, મારી માતાએ ઘણું બધું કર્યું હતું પરંતુ તેને ક્યારેય પણ કોઈ તક મળી ન હતી, તેથી મારી માતા મને બધી પ્રવૃત્તિઓ જેવી કે રમત રમવું, તરવું, નાટકમાં ભાગ લેવો વગેરે માટે બધામાં પ્રોત્સાહિત કરે છે। પછી અપ્સરાને પૂછે છે કે અત્યારે પણ અમે જેવી રમત પૂરી કરીએ છીએ કે તરત જ ઘરે જવું પડે છે, છોકરીઓ અહીં ત્યાં જઈ શકે અને મોડે સુધી વાતો કરી શકે કોઈ કંઈ ન કહેતું નથી, શાળાથી આવ્યા બાદ હું મારી માતાને 2-3 ઘરોથી ઘરોની સફાઈ પણ કરાવું છું, મારું ભણું છું અને પછી અહીંયા રમવા આવું છું, હું ઘરકામમાં પણ મદદ કરું છું, જો મારા ભાઈને ચા જોઈતી હોય અને તે પોતાના માટે ચા બનાવે તો માતા કહે તેને 3 બહેનો હોવા છતાં પણ કામ કરવું પડે છે, પછી એક છોકરી હવે જરીનાના નાના ભાઈને જુઓ તો તે ફક્ત 5 વર્ષનો છે પરંતુ તે કહે છે કે મમ્મી તમે દીદીને શા માટે રમવા જવા દો છો, તે મેદાનમાં આવી રીતે રમતમાં સારી લાગતી નથી, તેની મમ્મીએ પૂછ્યું જો તું રમવા જઈશ તો, આ સાંભળી તેણે કહ્યું હું છોકરો છું હું તો એ અવશ્ય રમીશ જ। તો અપ્સરા કહે છે પરંતુ રમવું એ દરેક વ્યક્તિ માટે સારું છે, હવે અમને સમજાયું કે રમવાથી આપણને કેટલા ફાયદા થાય છે, મારે એટલા સારા ખેલાડી બનવું છે કે બીજા છોકરાઓ અને છોકરીઓ મારા જેવા બનવા ઈચ્છે અને પ્રેરણા પણ મેળવે। પછી તમારે ચર્ચા કરવાની છે નોટની અંદર કે જો છોકરીઓને રમત રમવા દેવામાં ન આવે કે ભણવા દેવામાં પણ ન આવે અથવા તેમની પસંદગીના બીજા કામ પણ કરવા દેવામાં ન આવે તો શું થાય, તો તમારા મંતવ્યો નોટબુકમાં લખવા, જો તમને કોઈ રમત અથવા નાટકમાં ભાગ લેવા દેવામાં પણ ન આવે તમને કેવું લાગે, તો તમારા મંતવ્યો નોટબુકમાં લખવા, શું આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે કેમ,
સ્ત્રી અને પુરુષને એક સમાન કેમ નથી ગણાતા એ બધું પણ તમારે તમારા મંતવ્યોમાં લખવું। આફરીન કહે છે કે મારે એટલું જ કહેવું છે કે જો તમારું પોતાનું કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરું કરવામાં તમારું ઉત્તમ યોગદાન હોવું જોઈએ। અને ખુશનૂર કહે છે કે જો તમારી કોઈ ઈચ્છા કે સ્વપ્ન હોય તો તેની રજૂઆત કરવાની હિંમત રાખો, જો તમે અત્યારે નહીં કરી શકો તો પાછળથી તમને પસ્તાવો થશે। સમાચાર પત્રમાં બધા વિશે લખ્યું હતું કે હવે વિદ્યાર્થીઓ આ ચોપડીમાં તમારા વિશે વાંચશે તો તમને કેવું લાગશે? તો આફરીન કહે છે કે અમે આ વાતથી એટલા ખુશ છીએ કે અમારી ખુશી વ્યક્ત કરવા અમારી પાસે શબ્દો નથી। અમને હવે એવું લાગે છે કે અમારે અમારા ગામ, શહેર અને અમારા દેશને પ્રસિદ્ધ બનાવવા માટે સારું જ રમવું પડશે। આગળ કોચ સાહેબ, તો કોચ સાહેબ ટીમને બનાવનાર કોચ છે। તો નુસ્ખાને અમને કહ્યું કે મુંબઈનો આ વિસ્તાર ખૂબ જ ભીડવાળો છે, આ વિસ્તારમાં એક જ મેદાન છે, આ અમારું બચ્ચુખાન મેદાન છે। અમારા વિસ્તારમાં મુસ્તફા ખાન નામનો એક માણસ છે અને દરેક જણ તેનાથી ડરે છે, પરંતુ બાળકો તેને ખૂબ જ પ્રિય હતા, તેથી લોકોએ તેમને બચ્ચુખાન નામથી બોલાવવાનું ચાલુ કર્યું। અત્યારે આ મેદાન ન હતું, તે ફક્ત કાદવવાળી જમીન હતી। બચ્ચુખાન બાળકોને રમતનો અભ્યાસ કરાવતો, અમે પણ તે બાળકોમાંના જ એક હતા, છોકરીઓ કહેતી હતી। તો બચ્ચુખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે આ વિસ્તારના ખેલાડીઓ બીજા દેશની ટીમ સાથે સ્પર્ધા કરવામાં સક્ષમ બન્યા। બચ્ચુખાનની જેમ મેં આ વિસ્તારના બાળકોને તાલીમ આપી, આજે અમારી ટીમમાં ઘણા એવા છે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રમે છે, કેટલાકને તો અર્જુન પુરસ્કાર પણ મળ્યા છે। નુરખાને ચાલુ રાખ્યું, છેલ્લા કેટલાક વર્ષો અમે છોકરીઓની ટીમ પણ બનાવી, અમારી ટીમ છોકરીઓ મહારાષ્ટ્ર માટે રમવા જાય છે, તેઓ સારી શિસ્તબદ્ધ રીતે રમે છે, અમારા છોકરા છોકરીઓ જુદા જુદા કુટુંબમાંથી આવે છે અને કેટલાક ગરીબ ઘરના તો કેટલાક ધનવાન ઘરના, કેટલાક ઉર્દુ માધ્યમના અને કેટલાક અંગ્રેજી માધ્યમમાં પણ ભણે છે, પરંતુ એકવાર અહીં આવ્યા પછી તેઓ એક જ ટીમની જેમ વર્તે છે। એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે। તો દરેક છોકરીઓના મંતવ્યો આપણે રમતની અંદર જોયા, તો કેવા મંતવ્યો હોવા જોઈએ તો આગળ તમારે વિચારો અને લખોમાં જે પ્રશ્નો પૂછ્યા છે। સમાચાર પત્રનો અહેવાલ કહે છે કે અપ્સરા તેની માતાએ બનાવેલી જાતિને દિવાલને કૂદી ગઈ હતી, તમે જાતિ પૂર્વગ્રહ દ્વારા શું સમજ્યા તે વિચારો અને શબ્દો તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે અને સ્વાધ્યાય પોથીમાં પણ પ્રશ્નો લખવાના રહેશે।